બધા મારા સાથે મિત્રો ગુડ મોર્નિંગ. અરે યાર કોઈ દિવસ તો રિપ્લાય આપો ગુડ મોર્નિંગ. તમને થતું હશે આ તહેવારે એટલો તૈયાર થઈને આવ્યો પણ લગનમાં આવ્યો છે. સાચી વાત છે, લગન તો નથી પણ ના છૂટકે લગનની એક રસમ જેવું લાગે છે, વિદાયની રસમ. આપણા માતા પિતા જેવા શિક્ષકો પાસેથી આપણે વિદાય લઈ રહ્યા છે, આપણા ઘર જેવી શાળામાંથી આપણે વિદાય લઈ રહ્યા છે. ખરેખર ખૂબ અઘરી વિદાય છે. મને શાળાના સંસ્મરણો વિશે કહેવામાં આવ્યું. શાળાના સંસ્મરણો વિશે કહું તો શું કહેવું એ વિચારો ઘણું અઘરું છે. બાળપણ એ માનવીનો મહામૂલો ખજાનો છે, જેમાં સુખ અને દુઃખના સંસ્મરણો રહેલા છે. ક્યારેક કરેલી મસ્તી બદલ ખાધેલો વટ, તો ક્યારેક કરેલા સારા કામ બદલ શાબાશી. કોઈએ સાચું જ કીધું છે, ટાઈમ એન્ડ ટાઈડ વેઇટ ફોર નો વન. સાચે આ સમય ક્યાં પસાર થઈ ગયો ખબર ના પડી. આજથી 10 વર્ષ પહેલા શાળાના પહેલા ધોરણના અમે વિદ્યાર્થીઓ શાળાના પહેલા દિવસે પહેલી પ્રાર્થના ગાઈ હતી અને આજે એ જ હોલમાં શાળાની ફેરવેલ સ્પીચ આપી રહ્યો છું. કહેવાય છે કે રિપીટેશન ઓફ થોટ્સ બીકમ વર્ક, રિપીટેશન ઓફ વર્ક બીકમ હેબિટ એન્ડ રિપીટેશન ઓફ હેબિટ બીકમ કેરેક્ટર. આ ચારિત્ર્ય નિર્માણના પ્રથમ સોપાન એવા વિચારોને સાચી દિશા આપણને આપણા શિક્ષકોએ આપી છે અને જીવનમાં હંમેશા ગતિ કરતા દિશા મહત્વની હોય છે. તે બદલ હું શિક્ષકોનો આભાર માનું છું. શિક્ષક વિશે કહું તો શું કહું? ટીચર ઇઝ અ પર્સન who always helps everybody to get the knowledge and always stands beside the students when they have problems. Thanks for being there, ma'am and sir. શાળાના સંસ્મરણો તો શાળાના મિત્રો વગર અધૂરા જ હોય. શાળાના મિત્રો સાથે કરેલી મસ્તી, એકબીજાની ઉડાવેલી બાબતો કેવી રીતે ભૂલી શકાય? માટે હું તમને કેટલીક લાઈન કહેવા માંગુ છું. ये अंतिम दिन यूं ही गुजर जाएंगे, कुछ भूल जाएंगे, कुछ पल याद आएंगे. जी लो ये आखिरी पल हंस के इसके साथ साथ, कल का पता नहीं वक्त के झोंके कहाँ ले जाएंगे. काश इस जाते हुए वक्त को हम रोक सकते, अपनों के साथ गुजारा हुआ हर लम्हा जोड़ सकते. ना जाने कितने वादे जो अपनों ने दिए हमें, काश जिंदगी को हम पीछे मोड़ सकते. એવું તો શક્ય નથી, પણ સંબંધોના તાતણા ઘણા નાજુક હોય છે, પણ તેમાં બંધાયેલી સ્નેહ અને ઉસ્માની ગાંઠ ઘણી મજબૂત હોય છે. હું ઈચ્છું એ સ્નેહ અને ઉસ્માની ગાંઠ સાથે આપણે જોડાયેલા રહીએ. तमन्नाओं की दुनिया यूं तो हर इंसान बसाता है, मगर वही पाता है जो तकदीर साथ लाता है. હું મારી જાતને ખરેખર ભાગ્યશાળી સમજુ છું કે મને આટલા સારા શિક્ષકો, આટલા સારા મિત્રો અને આટલી સારી શાળા મળી. હું મારા શિક્ષકો વિશે કહું, હું મારા શિક્ષકોને મારા વિશે એટલું જ કહેવા માંગુ છું. I was a simple tot, a person without knowledge, without understanding, without cause. Of all the people who I could have run, you are the one who deserves my trust, my mentor and my teacher. For I am in the dark and I show light. I was limping along, then you told me to run. So I did, and now as I look back, I run to you to tell you that I could have not done it without you, ma'am and sir. મિત્રો, ભવિષ્યમાં આપણા જીવનમાં દુઃખ તો ઘણા આવશે, પણ એક વાત યાદ રાખજો, રેલાઈ આવતી છોને ખારાશ ફરી જગની, સિંધુના જળથી વાદળા બને છે અમીજળના. છેલ્લે તો એટલું જ કહીશ, જિંદગી છે પાસાનો ખેલ, ક્યારેક છે ગમ તો ક્યારેક છે ગેલ, પણ દરેક પરિસ્થિતિમાં બી કુલ તે શીખવવા માટે જોઈએ વિદ્યાર્થીઓ જેવી. આપ સૌને